ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. તો દાહોદમાં વરસેલા ધોધમાર વરસાદને લઈને 50 ગામોનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. ભારે પવન સાથે વરસેલા વરસાદથી 50 ગામનો વીજ પુરવઠો ખોરવાયો. 66 કેવી લાઇનના 2 વીજ ટાવર ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાઈ ચૂક્યો છે. MGVCLના કર્મચારીઓએ ઘટના સ્થળ પર પહોંચીને કામગીરી હાલ તો શરૂ કરી છે, પરંતુ કેટલા સમયમાં વીજળી પૂર્વવત થશે તે હજી સુધી કહી શકાય તેમ નથી. દાહોદ જિલ્લામાં જે મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો છે, પવનના સુસવાટા સાથે દાહોદમાં વરસાદ પડ્યો હતો, તેના કારણે દાહોદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સાથે સાથે જે દાહોદના પરેલ વિસ્તારમાં લગભગ 25 થી 30 જેટલા વૃક્ષો ધરાશાયી થયા હતા, તેમાં કેટલાક વાહનોને પણ નુકસાન થયું છે. સાથે કહી શકાય કે ધોબીઘાટ તરફ આવેલી 66 કેવીની જે વીજ પોલ છે તે ધરાશાયી થઈ હતી. MGVCLના કર્મચારીઓ હાલ જે ઘટના સ્થળ પર આવ્યા છે ને જે કામગીરી તેઓએ હાથ ધરી છે. એમ કહી શકાય કે આસપાસના જે કેટલાક ગામડાઓ છે, લગભગ 40 થી 50 જેટલા ગામડાઓ હાલ વીજ પુરવઠાથી બંધ છે. ત્યાં કહી શકાય કે આ જે કર્મચારીઓ છે એમને આપણે વાત કરીશું કે ભાઈ હાલ શું પરિસ્થિતિ છે ગામની, કેટલા ગામડામાં વીજ બંધ છે. હાલમાં અત્યારે 4 સબસ્ટેશન બંધ છે. અહીંયાથી દાણી નીકળેલા ખરોડેસસ આવે, પછી આવે ભાટીવાડા, ત્યાંથી નવાગામ ને નવાગામથી કઠલા, 4 સબસ્ટેશનમાં અત્યારે વીજળી પુરવઠો ખોરવાયેલ છે. અત્યારે હાલમાં અહીં આગળ 2 ટાવર પડી ગયેલા છે 66 કેવીના. હવે 66 કેવી પડવાથી અમારે જે 33 કેવી લાઈન જાય છે વજ્રેશ્વરી ફીડર, એ હાલમાં ટોટલી બંધ છે. એટલે અત્યારે કામગીરી શરૂ કરીએ છીએ. હવે લાઈન ઊભી કરીશું. લાઈન ઊભી કરી પછી આ 66 કેવી અમારે જે ચાલુ કરવાની છે, આ 11 કેવી 11 કેવી, એટલે હવે આ કામ હવે હાથમાં લઈશું. હવે સામાન આવે એટલે કામ ચાલુ કરીશું. કેટલા ગામોમાં હાલ વીજ પુરવઠો બંધ છે? અત્યારે 50 થી 60 ગામમાં વીજ પુરવઠો બંધ છે અત્યારે હાલમાં. કલેક્ટર કચેરી સાથે કલેક્ટર કચેરી તો ચાલુ હશે. ના, એ બી બંધ. કલેક્ટર કચેરી બી બંધ. આપણે સેવા સદન કોર્ટ છે એ બધું બંધ. તો કહી શકાય કે 50 જેટલા ગામમાં હાલ વીજ પુરવઠો ખોરવાયો છે. સાથે કલેક્ટર કચેરીમાં પણ હાલ લાઇટો બંધ છે. ત્યારે કર્મચારીઓ છે હાલ જે કામ જે હાથમાં લીધું છે, તો કહી શકાય કે જે 40 જેટલા 50 જેટલા ગામોમાં હાલ વીજ પુરવઠો બંધ છે. મનીષ જૈન, એબીપી અસ્મિતા, દાહોદ.